સ્વાગત છે આપનું ફરી એકવાર ક્લોઝિંગ બેલની અંદર અને સૌથી પહેલાં તો અહીંયા આપણે એક એક્સક્લુઝિવ સમાચાર આવી રહ્યા છે એના પર ખાસ નજર કરી લઈએ. CNBC TV 18 તરફથી એક એક્સક્લુઝિવ સમાચાર આવ્યા છે કે અલ્ટ્રાટેકે કેશોરામ ઇન્ડસ્ટ્રીઝના સિમેન્ટ કારોબાર જે ખરીદવા માટે એક અહીંયાથી રસ દર્શાવ્યો છે. ખાસ કરીને કેશોરામ ઇન્ડસ્ટ્રીઝના ડ્યુ ડિલિજન્સ પર પણ અલ્ટ્રાટેક સિમેન્ટ પોતાનું કામ શરૂ કરી દીધું છે. હવે બે અત્યારે ખાસ તો વિચારી રહ્યા છે પ્રમોટર બાયઆઉટ અને બીજી તરફ ખાલી પ્રમોટર બાયઆઉટનો પણ એક ઓપ્શન અહીંયાથી તેઓ ખાસ કરીને વિચારી રહ્યા છે અને બિઝનેસ ખરીદવામાં અહીંયાથી ખાસ રસ દર્શાવી રહ્યા છે. મયુરેશ, અલ્ટ્રાટેક સિમેન્ટ માટે આ ન્યૂઝ તમને કેવા લાગે છે? કારણ કે જો કેશોરામ ઇન્ડસ્ટ્રીઝનો માત્ર સિમેન્ટ કારોબાર અહીંયાથી તેઓ ખરીદવા જઈ રહ્યા છે. અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટ એક ધ લાર્જેસ્ટ સિમેન્ટ પ્રોડ્યુસર તો છે, પરંતુ ત્યાંથી એમની કેપેસિટીની અંદર પણ વધારો થશે. જોકે હજી આની કોઈ વધારે ડિટેલ નથી આવી, પણ આ ડીલ આગળ વધે તો કેવી રીતે આ વર્કઆઉટ થશે અલ્ટ્રાટેક માટે? અલ્ટિમેટલી વેલ્યુએશન્સ ઉપર છે, કયા વેલ્યુએશન્સ ઉપર એ અક્વાયર કરી રહ્યા છે. આઈ થિંક રિપ્લેસમેન્ટ કોસ્ટના હિસાબે આજની તારીખમાં શું એન્ટરપ્રાઇઝ વેલ્યુ આપે છે ડીલ માટે, આઈ થિંક ઇઝ ગોઈંગ ટુ બી એક્સ્ટ્રીમલી ક્રિટિકલ. એન્ડ ઇફ ઇટ્સ અ ગુડ વેલ્યુએશન, મારા હિસાબે આઈ થિંક ઓર્ગેનિકલી જેવી રીતે આઈ થિંક કંપની એક્સપેન્ડ કરી રહી છે પોતાની કેપેસિટીઝ અને જેવી રીતે આ ઇનઓર્ગેનિક ગ્રોથ થશે એક્વિઝિશન્સથી, આઈ વિલ હેવ અ સબસ્ટેન્શિયલ માર્કેટ શેર both in terms of volume as well as the presence across the nation. તો આઈ થિંક જે એક નેશન વાઇડ પ્રેઝન્સ હોય એમાં એક ઘણું સારું આઈ થિંક એક એડિશન થઈ જશે. એટ ધ સેમ ટાઈમ આ એગ્રેસિવનેસ શા માટે છે એ પણ સમજી લેશું કે આઈ થિંક જે અડાની ગ્રુપના એસીસી અંબુજા છે, દે આર ક્લિયરલી ઓન ધ બેકફૂટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. જે એક એક્સપેન્શનરી મોડની આપણે વાત સાંભળેલી a few quarters when the acquisition was done, I think એ થોડું બેકફૂટ ઉપર આવી ગયું છે. And Ultratech probably wants to consolidate its position till that point of time as the number one player across the country in terms of volumes. But ultimately, to answer your question, I think શું valuation, enterprise valuation ઉપર આ deal થઈ છે, આ critical રહેશે. If it's an attractive valuation, મારા હિસાબે I think street positively લેશે. But I think a lot of capex is already going in terms of the organic capacity. So definitely આ burden definitely add કરશે. But incrementally, because it's a running capacity, I think directly addition થઈ જાય as approvals come through. And if the deal probably goes through in the first place through regulatory approvals, as a clear disclaimer, એ બધું વસ્તુ volumes ને definitely support કરશે in the next few quarters. પરંતુ આગળ વધીએ અને બીજા એક એક્સક્લુઝિવ સમાચાર પર નજર કરીએ તો ગુજરાત ગેસ પહેલી વાર PPP એટલે કે પબ્લિક પાર્ટનરશિપ મોડેલ પર પોતાના ગેસ સ્ટેશન ખોલવાનો અહીંયાથી વિચાર કરી રહ્યું છે. વધુ વિગત આપવા જોડાઈ રહ્યા છે સંવાદદાતા કેતન જોશી. કેતનજી, શું વધુ વિગત છે એક્સક્લુઝિવ ન્યૂઝ પર? જો ગુજરાત ગેસ છે એ પહેલી વખત PPP મોડેલ ઉપર ગેસ સ્ટેશન સ્થાપવા જઈ રહ્યું છે. અત્યાર સુધીની સ્થિતિ એવી હતી કે ડીલર્સ જ્યારે ડીલરશીપ માટે આવેદન કરતા હતા તો કંપની બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપતી હતી અને એક ગેસ સ્ટેશન પાછળ કમસે કમ 3 થી 4 કરોડ રૂપિયાનો ખર્ચ થતો હતો. પરંતુ PPP મોડેલના જે જોગવાઈ છે તે મુજબ ડીલરને માત્ર કંપની છે એ ગેસ જ ડિસ્ટ્રીબ્યુટ કરશે, બાકી તમામ ખર્ચ છે એ ડીલરે પોતાએ કરવાનો રહેશે. તો વર્ષે એક અનુમાન મુજબ જે સૂત્રોએ જાણકારી આપી છે એ મુજબ ગુજરાત ગેસ 75 થી 100 ગેસ સ્ટેશન છે દર વર્ષે ગુજરાતમાં ખોલવા જઈ રહ્યું છે. તો દર વર્ષે 300 થી 400 કરોડનો તો આ જ ચોખ્ખો ફાયદો છે એ કંપનીને થવાનો છે. સાથે સાથે અત્યારે ગુજરાતની અંદર 1002 ગેસ સ્ટેશન છે, જેમાં 700 થી વધુ તો એકમાત્ર ગુજરાત ગેસ કંપનીના જ ગેસ સ્ટેશન છે. તો આમાં છે એ વધારો થવાનો છે. આ ઉપરાંત ગુજરાત સરકાર છે એ ગ્રીન ગુજરાત ઇનિશિયેટિવ માટે પણ કટિબદ્ધ છે અને PPP મોડેલમાં ગુજરાત સરકારની જ કંપની છે ગુજરાત ગેસ, એટલે બંને સાથે રહીને જ કામ કરી રહ્યા છે અને આવેદન પણ મંગાવવાનું શરૂ થઈ ગયું છે. જાન્યુઆરી 2024 સુધીમાં તમામ અરજીઓ મંગાવાઈ જશે અને પછી સ્ક્રુટિની કરી અને આગળ છે એને એલોકેશન કરવામાં આવશે. એક જાણકારી મુજબ એકલા અમદાવાદમાં જ 500 થી વધુ એપ્લિકેશન આવવાની સંભાવના છે, પરંતુ કંપની છે એ નવા ડીલરને પ્રોફિટ માર્જિન સારું મળી રહે એટલા માટે બલ્કમાં નહીં ખોલે, પરંતુ દર વર્ષે 75 થી 100 ની વચ્ચે જ ખોલવા જઈ રહી છે, જેથી કરીને આખું ગુજરાત પણ કવર થાય અને લોકોને પણ ફાયદો થાય. પેટ્રોલ, ડીઝલ અને CNG ની પ્રાઇસમાં પણ હવે ધીમે ધીમે ગેપ વધતો જાય છે અને લોકો પણ CNG તરફ વળી રહ્યા છે.
ઓટોમોબાઈલ કંપનીઓ છે એ કારનું જે નવું વર્ઝન આવે છે એ પણ સીએનજી કિટ ફિટ કરીને આપે છે. તો દરેક રીતે ગ્રાહકો પણ હવે સીએનજીને પ્રિફર કરી રહ્યા છે અને એવરેજમાં પણ સીએનજી પ્રિફર કરે છે. એટલા માટે ગુજરાત ગેસ માટે વિન વિન સિચ્યુએશન છે. એક તો એના ગેસ સ્ટેશન વધશે, એના ઉપર જે અગાઉ ખર્ચ થતો હતો એ ખર્ચ પણ બચી જશે અને પેનિસ્ટ્રેશન છે એ ખૂબ જ વધી જશે. તો આપણે ચોક્કસપણે કહી શકાય કે આ પીપીપી મોડલ છે એ ગુજરાત ગેસ માટે આવકારદાયક છે, ફાયદાકારક છે. જી આભાર કેતન આપનો અમારી સાથે જોડાવા બદલ ને એક્સક્લુઝિવ જાણકારી અમારા સુધી પહોંચાડવા બદલ. મયુરેશજી, જો આ રીતનું મોડલ અપનાવે છે ગુજરાત ગેસ તો અહીંયાથી કોઈ એટલે ચોક્કસથી એમની કોસ્ટ સેવિંગ તો અહીંયાથી થવાની જ છે, પરંતુ અર્નિંગ્સની અંદર તો થોડું આપણને રિફ્લેક્ટ આવતા થોડી વાર લાગી શકે છે આની, પણ ઓવરઓલ વોલ્યુમ ગ્રોથ અહીંયા આવનારા સમયમાં વધવાનો એ ચોક્કસથી કહી શકાય અત્યારે ન્યૂઝ જોઈને. આપ કઈ રીતે જોઈ રહ્યા છો ડેવલપમેન્ટને? I don't know to respond. But I think natural gas ની share છે from 6% to 15% એક large macro trend છે. At the same time તમે જોશો કે જે geographical spread છે અને જે ગુજરાત ગેસના areas of operation છે, I think it caters to a lot of industrial belt ગુજરાતમાં, અને specifically I think જે granite અને ceramic companies છે આના માટે. Obviously I think pricing also becomes an issue કારણ કે જ્યારે gas pricing વધતી જાય તો I think alternate fuels definitely get used. And આટલા માટે I think એક સ્વિચ ઓફ થઈ જાય in terms of usage of gas. So I think આ બધા એક macro factors છે. Obviously I think opening up their own stations is probably a step in the right direction કારણ કે પૂરો control પોતાના પાસે રહેશે. And probably I think the spreads will be relatively better in terms of the reported EBITDA per SCM. But I think stations ઉભો કરવા માટે I think ખર્ચો છે, તો that will entail some element of capex જે શોર્ટ ટર્મમાં કેશ ફ્લોઝને ઇમ્પેક્ટ કરશે. With new stations coming up જે પણ કેલિબ્રેટેડ વેમાં આવશે, એક accelerated depreciation પણ balance sheet ઉપર આવશે, which means profitability. Obviously I think it's a non-cash item, but profitability will take a hit absolute basis ઉપર. અને આટલા માટે I think જે expectation છે આ બધા factors ને મળીને I think should be relatively neutral in my opinion. તો મારા હિસાબે I think neutral basis ઉપર આ ન્યૂઝને લઈશ because there are pros and cons for this. ને એટલે મયુરેશજી, આમાં ન્યૂઝ અત્યારે એટલે આપણે અત્યારે એ જ રીતે માહિતી મળી રહી છે કે સ્ટેશન સેટઅપ કરવાનો ખર્ચ ગુજરાત ગેસ નથી ભોગવવાની, એ જે તે ડીલર છે એને ભોગવવાનો છે. આ લોકો ખાલી ગેસ સપ્લાય કરશે, એ રીતનું અત્યારે અહીંયાથી ડેવલપમેન્ટ આવી રહ્યું છે. તો પછી પોઝિટિવ છે કારણ કે પછી કેપેક્સ નથી બુક્સ ઉપર અને આઈ થિંક દે ગેટ ઇન્ક્રિમેન્ટલ એડિશનલ ફ્રેન્ચાઇઝ જેવા યુનિટ્સ to probably distribute their gas. So I think in that respect then it is positive for us. ઓકે, હેમેનજી જુઓ, આ સ્ટોકને થોડોક ટેકનિકલી પણ જુઓ છે કારણ કે એકદમ ધીરે છેલ્લા 3-4 દિવસથી આપણને આની અંદર એક વધારો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને 50 ડેની મૂવિંગ એવરેજ છે ત્યાંથી થોડો બાઉન્સ લેવાનો પ્રયત્ન અત્યારે આ સ્ટોક કરી રહ્યો છે. કઈ રીતે આને તમે અત્યારે જોઈ રહ્યા છો? નોર્મલી સ્લો મૂવિંગ હોય છે સ્ટોક. નીરજ, આપણે ગુજરાત ગેસની વાત કરીએ પણ 400 બહુ જ સ્ટ્રોંગ સપોર્ટ હતો, એનો સપોર્ટ લીધો હોય એવું લાગે છે કારણ કે જેમ તમે કીધું ડેલી ચાર્ટ પર રિકવરી આવી ગઈ છે. 430 થયો છે. હવે 430 પર બે ચીજ છે. 428 રૂપિયા છે 6 પૈસા પર 55 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે અને 430 પર રેઝિસ્ટન્સ લેવલ છે. એટલે આ 2 રૂપિયાની અંતરમાં 2 લેવલ છે જે ઇમ્પોર્ટન્ટ છે. એટલે 430ની ઉપર બંધ આવે તો અહીંયાથી મને લાગે છે 440 ને 455 આસ્તે સુધરી શકે. સ્લો મૂવિંગ સ્ટોક છે, કંઈ ભાગી જાય એવું લાગતું નથી, પણ આઉટલુક ટેકનિકલી પોઝિટિવ થઈ રહ્યું છે, ક્લિયર છે નીરજ. એટલે આઉટલુક થોડું આપણને ટેકનિકલી પોઝિટિવ લાગી રહ્યું છે. એ સાથે જ આગળ વધીને થોડા સુગર સ્ટોક પર આજે ખાસ કરીને નજર કરી લઈએ. અહીંયા સારી એવી આજે મજબૂતી જોવા મળી રહી છે અને એમાં પણ જોઈએ તો ખાસ કરીને અવધ સુગર જુઓ 12% ઉપર છે. ડાલમિયા ભારત સુગરમાં પણ 10%ની તેજી. દરેક જગ્યાએ આજે અહીંયા પોઝિટિવિટી સાથે જ કારોબાર જોવા મળી રહ્યો છે. પરંતુ એ નોટ પર હેમેનજી, ફ્યુચર્સમાં બલરામપુર ચીની એક તો લિસ્ટેડ કામકાજ કરે છે અને જો આજે ત્યાં આગળ પણ સારું એવી તેજી છે. ખાસ કરીને ઓવાય એક્શન અહીંયા ખાસું 9.5%નું ઓવાય એક્શન આજે અહીંયા જોવા મળી રહ્યું છે. કઈ રીતે આને અત્યારે એન્ટિસિપેટ કરી શકાય? જોકે સ્ટોક છેલ્લા ઘણા દિવસથી ભાગી ગયો છે ને લગભગ નવા હાઈ તરફ અત્યારે એનું કામકાજ ચાલી રહ્યું છે, તો અત્યારે થોડી કૂલ ઓફની રાહ જોવી જોઈએ. મારા હિસાબે થોડી કૂલ ઓફની રાહ જોવી જોઈએ
કારણ કે 426 થી 474 છે, વાયદાની ચીજ છે, એટલે પાર્ટિસિપેશન ઘણું હોય છે. હવે આટલું ચાલ્યા પછી કરેક્શન વગર લેવું નહીં ચાલે એમ નથી, પણ રિસ્ક રિવોર્ડ રેશિયો પછી ફેવરમાં નથી થતો. અને આનો એક જ પ્રોબ્લેમ છે, આ સ્ટોક બેન્ડમાં બહુ આવતો હોય છે. એફએનઓમાં છે તમે જુઓ તો અડધો વખત આ બેન્ડમાં જ હોય છે, એટલે બેન્ડમાં આવે તો પછી મોમેન્ટમ થોડું અપસેટ થઈ જાય છે. એટલે જરાક આટલો મૂવ છે, જરાક રાહ જોવી જોઈએ. મારી હિસાબે 460ની આસપાસ આવે તો જરાક આપણે એક કોન્ટ્રા લોંગ ટ્રેડ કરી શકાય. 460ની આવે તો થોડો કોન્ટ્રા લોંગ ટ્રેડ કરવો જોઈએ, પરંતુ હેમેનજી અત્યારે હવે 3:15નો સમય, બજારની અંદર આપણે થોડા ફરી પાછું એ જ કન્સોલિડેશનનો કારોબાર છે. 819-800ની ઉપર બંધ થવાનો પ્રયાસ, બીટીએસટી તરફ જવું કે એસટીબીટી તરફ જવું આજે? એસટીબીટી જેવું કંઈ લાગતું નથી. માર્કેટ અથડાયા છે નીરજ, પણ એ તો અથડાયેલા જ છે, પણ કંઈ એસટીબીટી જેવું નથી લાગતું. એટલે મારી હિસાબે બીટીએસટી જ કન્સિડર કરી શકાય. આઈ થિંક પહેલો સ્ટોક છે બીટીએસટી માટે એ છે કોલગેટ. કોલગેટ 2185ની આસપાસ છે નીરજ હમણાં, એટલે 2185ની આસપાસની એન્ટ્રી, 2175નો સ્ટોપ લોસ અને 2205નો ટાર્ગેટ. રિસ્ક રિવોર્ડ રેશિયો 1:2, 10 રૂપિયા સ્ટોપ લોસ, 20 રૂપિયા ટાર્ગેટ. 2185, 2175, 2205. અને જે બીજો સ્ટોક છે જે પણ મારા હિસાબે બીટીએસટી માટે જ કન્સિડર કરવો જોઈએ નીરજ, છે આપણે બીપીસીએલ. બીપીસીએલ તમે જોશો, એચપીસીએલ બીપીસીએલ આઈઓસી હમણાં સોલિડ મોમેન્ટમ છે. આઈ થિંક બીપીસીએલ 412 છે હમણાં, જરાક ઘટાડે 410ની આસપાસની એન્ટ્રી, 405નો સ્ટોપ લોસ, 420નો ટાર્ગેટ. રિસ્ક રિવોર્ડ રેશિયો 1:2, 410, 405, 420. એટલે બીપીસીએલમાં બીટીએસટી અને કોલગેટમાં પણ બીટીએસટી. બંને તરફ આપણે બીટીએસટીનો કારોબાર. સૌથી પહેલાં કોલગેટ 2205ના અહીંયાથી ટાર્ગેટ, 2175ની આસપાસના સ્ટોપ લોસ રાખીશું. બીપીસીએલમાં 420નો ટાર્ગેટ અને 405ના સ્ટોપ લોસ સાથે અહીંયાથી આપણે કામકાજ કરી શકીએ છીએ. સાથે જ આપણે હવે આગળ વધીએ અને ખાસ તો અત્યારે પીએનબી એક અજંતા ફાર્મા તરફ નજર કરી લઈએ. હેમેનજી, અજંતા ફાર્મામાં આજે થોડો મૂવ ઉપરનો આપણને દેખાઈ રહ્યો છે, તો બીજા બધા જે ફાર્મા સ્ટોક્સ છે એની અંદર થોડો ઘટાડો છે. જોકે ઉપરથી થોડો કરેક્ટ થઈને ગઈકાલે નીચે આવ્યો, પરંતુ આજે ફરી પાછી એ જ તરફની મૂવ દેખાડી રહ્યો છે. કઈ રીતે અહીંયા ધ્યાન રાખવું? અજંતા ફાર્મામાં તેજી તો ઇન્ટેક્ટ જ છે નીરજ. શોર્ટ ટર્મ તમે જોશો તો 7 ટ્રેડિંગ સેશનથી નાના કોન્સોલિડેશન ફેઝમાં છે. 1980. મારા હિસાબે અહીંયા એક સ્ટોપ લોસ દૂર થઈ જશે. આઈધર તમે 1982ની ઉપર લ્યો કે 1920ની આસપાસ લ્યો તો તમારે 1900ની સ્ટોપ લોસ પાસે થઈ જાય. પણ 1980 પાર કરે તો 100 રૂપિયા તો આમ જ વધી જશે. અને જુઓ તો ક્લિયરલી તેજીમાં જ છે, શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ, લોંગ ટર્મ, કોઈ પણ ટાઈમ ફ્રેમ પર નીરજ. એટલે અહીંયા આપણે ખાસ આ ધ્યાન રાખવાનું છે. મયુરેશજી, આજે થોડા કેમિકલ સેક્ટરમાં પણ આપણને એક્શન જોવા મળી રહ્યું છે. આરતી ઇન્ડસ્ટ્રી છે કે પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ છે, એ બધે આજે થોડોક બઝ આપણને બનતો દેખાયો છે. હવે આ કાઉન્ટર્સની અંદર થોડા વખત પહેલાં Q2 અર્નિંગ્સ પહેલાં આપણે એક રિપોર્ટ આવતા જોયા હતા કે ઇન્ટરનેશનલી થોડા આની અંદર ઇશ્યુઝ છે અને ત્યાંથી આપણે રિઝલ્ટ પણ થોડા ખરાબ જોયા આખા સેક્ટર વાઇઝ. પરંતુ અત્યારે જે પરિસ્થિતિ બની રહી છે એમાં કોઈ આપનો મત આ સેક્ટર પર બની રહ્યો છે? નહીં, જે ડીસ્ટોકિંગ હતી, આઈ થિંક ધેટ ઇઝ પ્લેઇંગ આઉટ અને હજી 1-2 ક્વાર્ટર્સ કદાચ ચાલશે, કારણ કે ક્યાં ના ક્યાં આઈ થિંક જે પ્રાઇસિંગ છે બીકોઝ ઓફ હ્યુજ ચાઇનીઝ ડમ્પિંગ પાછલા કઈ ક્વાર્ટર્સમાં આઈ થિંક હેઝ મિનિંગફુલી પ્લેઇંગ આઉટ. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે ડિમાન્ડ છે એ થોડી લોઅર સાઇડ ઉપર છે. આઈ થિંક જે કોવિડ કાળમાં આપણે ડિમાન્ડ જોયેલી અને ચાઇના +1, આઈ થિંક ધેટ પ્લેડ આઉટ વેરી વેરી મિનિંગફુલી. પણ આજની તારીખમાં પણ આઈ થિંક જે સ્ટ્રક્ચરલ સ્ટોરી છે ચાઇના +1 શુડ કન્ટિન્યુ ફોર અ લોટ ઓફ ધી સ્પેશિયાલિટી કેમિકલ પ્લેયર્સ. જે કમોડિટી કેમિકલ કંપનીઝ છે આઈ થિંક એને પ્રાઇસિંગ રિલેટેડ અને જેનેરિક ઇશ્યુઝ કદાચ ફેસ કરશે. પણ આઈ થિંક જે સ્પેશિયલાઇઝ કમોડિટી, આઈ મીન સ્પેશિયલાઇઝ કેમિકલ કંપનીઝ છે within this specialty chemical space, they should probably do well in the next few years. I think 2 quarters કદાચ હજી ટફ રહેશે, જેવી રીતે હું કહું છું, પ્રાઇસિંગ, ડીસ્ટોકિંગ, પણ જેવી રીતે ઇન્વેન્ટરી ડીસ્ટોકિંગ પાછું આવશે, ડિમાન્ડ કમ્સ બેક સ્લોલી એન્ડ સ્ટેડીલી.
ચાઇના +1 અને બેકવર્ડ ઇન્ટિગ્રેશન કેપેસિટીઝ, આઈ થિંક આ બધા પાસાઓ કેમિકલ કંપનીઝ માટે પોઝિટિવલી પ્લે આઉટ થશે. અમારા વોચ લિસ્ટ ઉપર આઈ થિંક નિયોજન કેમિકલ્સ છે, સ્પેશિયાલિટી કેમિકલ વાળી કંપની છે. દે આર ઓલ્સો પોરિંગ ઇન્ટુ ઇલેક્ટ્રોલાઇટ સોલ્ટ્સ, લિથિયમ આયન બેટરીઝ માટે કેપેક્સ હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ, અને ક્યાં ને ક્યાં આઈ થિંક એઝ ધીસ કેપેસિટીઝ કમ થ્રુ એક સબસ્ટેન્શિયલ જમ્પ જોવા મળશે. બીજું એક જે વોચ લિસ્ટ પર છે એ છે બંસાલી એન્જિનિયરિંગ. નંબર્સ બહુ સરસ હતા. જે એબીએસ જે પોર્ટફોલિયો છે બંસાલીનો, ઘણી બધી એપ્લિકેશન છે આમ, ઓટોસ થી લઈને ટેક્સટાઇલ્સ થી લઈને કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી થી લઈને ગ્લાસીસ સુધી. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે રીતે ઇનપુટ કોસ્ટમાં એક ઓછો, આઈ મીન ધી કાઇન્ડ ઓફ કોન્ટ્રાક્શન ધેટ વી પ્રોબબ્લી સી, માર્જિન્સમાં સુધારો જોવા મળશે. ડેટ ફ્રી બેલેન્સ શીટ છે, they are expanding capacities, that's the best part. I think આજની તારીખ they are working at full capacity almost. It's an imported product ઇન્ડિયામાં, એટલા માટે આઈ થિંક જે એક ફર્સ્ટ મોવર એડવાન્ટેજ and the biggest mover, because Bansali is the biggest producer, એ કદાચ રિફ્લેક્ટ થઈ શકશે. And at the same time, as these capacities come in stream in the next year and a half, additional volume સાથે next year માટે I think જેવી રીતે નંબર્સ આવશે, I think can be phenomenal in my opinion. So આ સ્ટોક પણ ડેફિનેટલી તમારે વોચ લિસ્ટ. એટલે ભણસાલી એન્જિનિયરિંગને ખાસ વોચ લિસ્ટમાં રાખો છો તમારે કેમિકલ સેક્ટરને થોડો અહીંયાથી પ્લે કરવું હોય તો. હેમંતજી, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ પર નજર પડી રહી છે. જુઓ, 2-4 દિવસ પહેલાં આપણને એક મોટો 5.5% ઘટાડો જોવા મળ્યો, પરંતુ ત્યાંથી અત્યારે થોડો સસ્ટેન થઈ રહ્યો છે. 2 દિવસ આપણને 100 દિવસની મૂવિંગ એવરેજ પરથી ટેકો લીધો, આજે અહીંયા એક અપર ટ્રેન્ડ બનાવી રહ્યો છે. અહીંયાથી હજી એ જે પેલો ગેપઅપ પડી ગયું છે એને ફિલ કરવાની ટ્રાય કરશે હજી અહીંયાથી? યસ નીરજ, આઈ થિંક ગેપ ફિલ કરવાની, જે ગેપ છે એને ફિલ કરવાની ટ્રાય કરશે. પણ આમાં જો રિકવર થઈને 2640 ને પાર નથી કરતો નીરજ, તો ટાઈમ બિંગ આ સ્ટોકમાં બ્રેક લાગી ગઈ હોય એવી પોસિબિલિટી છે. કારણ કે અહીંયા થોડો થાક ખાતો એવું લાગે છે. અને યસ, આ બાઉન્સ સસ્ટેન થાય તો સરસ, એવરીથિંગ ઇઝ ફાઇન. જો બાઉન્સ સસ્ટેન નથી થતો અને પાછો નીરજ 2520 નીચે આવીને બંધ આવે છે બાઉન્સ પછી, તો પછી ટાઈમિંગ અહીંયા કદાચ કોન્સોલિડેશન ને કરેક્શનના ચાન્સ વધી જાય. એટલે અહીંયા એક ચાન્સ આપણને સારો એવો 2640ની ઉપર વધતો દેખાઈ રહ્યો છે. આગળ વધીએ અને એક સી ઇન્ફો સિસ્ટમ પર નજર કરી લઈએ. આજે ત્યાં આગળ પણ એક સારી એવી એક્શન આપણને જોવા મળી રહી છે. કઈ રીતે હેમંતજી આ સ્ટોકને અત્યારે જોઈ રહ્યા છો? સી ઇન્ફો બહુ ટ્રેક નથી કરતો આ સ્ટોક. ઓકે, હા, તો આગળ વધીએ. અને મયુરેશજી, એક તો ઈરડાનો આઈપીઓ હમણાં ખુલ્યો છે અને ત્યારથી આપણને બીજા 2 સ્ટોક જે સિમિલરલી નહીં પરંતુ થોડા સિમિલર કહી શકાય એવા સ્ટોક સેક્ટરમાંથી આ 2 સ્ટોક આવે છે, પીએફસી, આરઈસી. અહીંયા આપણે એક સારો એવો રનઅપ જોઈ લીધો છે. પાવર કંપનીઓ, પાવર ફાઇનાન્સ કંપનીઓ બંને છે અને એની અંદર સારો એવો રનઅપ અહીંયાથી જોઈ લીધો છે. થોડું કુલિંગ ઓફ આવ્યું છે, પરંતુ એટલું મોટું એ નથી આવ્યું કે જ્યાંથી અત્યારે ઇન્વેસ્ટર એન્ટ્રી પોઈન્ટ આપણે અહીંયાથી શોધી શકીએ. આ બંને સ્ટોકમાં અત્યારે આપણને કોઈ ઓપોર્ચ્યુનિટી દેખાઈ રહી છે કે આવનારા દિવસોની અંદર અહીંયાથી કોઈ તમને વધારે એક્સપાન્શનની કે એની અપેક્ષાઓ ખરી? આઈ થિંક એક સિગ્નિફિકન્ટ જે મૂવ હતી બેલેન્સ શીટને હિસાબે અર્નિંગ્સ પર આવી ગઈ છે. આઈ થિંક જે ડિસ્કોમ્સના ડ્યુઝ હતા, આઈ થિંક દે હેવ ગોટ રિડ્યુસ સિગ્નિફિકન્ટલી એન્ડ ધેટ પ્લેડ વેરી પોઝિટિવલી ઓન અર્નિંગ્સ. જે ઘણા બધા રિસીવેબલ છે એક જ એજન્સી છે, ગવર્મેન્ટ, એટલા માટે આઈ થિંક એસેટ ક્વોલિટીના પ્રેશર બિલકુલ નહીં હોય. બટ ધેટ કેન ઓલ્સો એક્ટ એઝ અ ડબલ એજ સોર્ડ. આઈ થિંક જનરલ ઇલેક્શન છે હવે અરાઉન્ડ ધ કોર્નર. આઈ થિંક ઇફ બાય એની ચાન્સ, અને નોર્મલી થાય જ છે, થોડું સાયકલમાં ડીલે થઈ જશે તો રિસીવેબલ પોઝિશન કદાચ બિલ્ટઅપ થઈ શકશે. That is the only risk factor. Apart from that, જેટલા પણ નવા પ્રોજેક્ટ્સ, એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટ્સ માટે પ્રોજેક્ટ ફિનાન્સિંગ છે, ઓબ્વિયસલી પીએફસી સ્ટ્રોક આરઈસી હેન્ડલ એન્ડ મેનેજ ધેટ. એસેટ ક્વોલિટીના પ્રેશર છે જ નહીં બેલેન્સ શીટ ઉપર, જેવી રીતે કીધું. એન્ડ ઇવન વિથ સચ અ હ્યુજ મૂવ, આઈ થિંક ઇટ ઇઝ નોટ ધેટ ઇટ ઇઝ ટ્રેડિંગ એટ 3 times 4 times પ્રાઇસ ટુ બુક. આજની તારીખમાં પણ અરાઉન્ડ 1.5 ટાઈમ પ્રાઇસ ટુ બુક છે, which historically might be a little bit on the higher side. But looking at the power situation આપણા કન્ટ્રીમાં, જેવી રીતે પાવર ડિમાન્ડ વધશે અને પાવર જે એક સ્ટ્રક્ચરલ થીમ બની ગઈ છે as a transition from thermal to renewables over the next few years, transmission players, generators and EPC players who are supporting power, એ બધા ફોકસમાં રહેશે. પ્લસ ડિવિડન્ડ યીલ્ડ બહુ સરસ છે આ બંને સ્ટોક્સની. તો ક્યાં ને ક્યાં જેની પાસે હોલ્ડ કરો, એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર્સ કેન ડેફિનેટલી હોલ્ડ ઓન.
નવા ઇન્વેસ્ટર્સ will have to wait for full price. નવા ઇન્વેસ્ટરોએ આપણને થોડી રાહ જોઈ લેવી પડે. અને બીજો જ એક સ્ટોક એવો છે HDFC AMC, વધી તો ગયો છે સારો અહીંયા, કારણ કે છેલ્લા આપણને 3-4 મહિનાથી જે SIPs ફ્લોના જે સમાચાર આવી રહ્યા છે અને માર્કેટની અંદર જે ટ્રેક્શન વધી રહ્યું છે એની ક્લિયરલી અસર આપણને અહીંયા પણ જોવા મળે છે. પરંતુ આ AMC કંપનીઓ તમને અત્યારે રોકાણ માટે ગમે છે ખરી મયુરેશજી? સ્ટ્રક્ચરલ સ્ટોરી છે, પણ કેવી રીતે આઈ થિંક નંબર્સ પ્લે આઉટ થશે, યીલ્ડ કેવી રીતે આવશે ઇન્વેસ્ટમેન્ટ, તેને અલ્ટિમેટલી રિટર્ન્સ કેવી રીતે જનરેટ કરશે, એ બધું આઈ થિંક ઇમ્પોર્ટન્ટ છે. બટ લેટ્સ નોટ ફોરગેટ, આઈ થિંક નેક્સ્ટ ફ્યુ યર્સમાં જેવી રીતે ફાઇનાન્શિયલાઇઝેશન એઝ અ થીમ will pick up even more steam. I think પાછલા વર્ષોમાં સ્પેસિફિકલી કોવિડ કાલથી we have seen the number of SIP investments. આજની તારીખમાં SIP book is almost at 17,000-18,000 crores. You can expect, I think, જે ઇક્વિટીનું કલ્ટ છે ઇન્ડિયામાં એ વધતો જ જશે in the next few years. And atla માટે I think asset management companies in this entire theme of financialization should probably play a significant role. બીજું પાછું એવું છે કે for asset management companies, I think જે incremental costs હવે અહીંયાથી રહેશે are not going to increase as a proportion to the top line. So I think incremental cost એક nominal level પર વધશે, but top line volumes, value growth can be quite substantial in the next few years. So ઘણો મોટો ઓપરેટિંગ લેવરેજ એસેટ મેનેજમેન્ટ કંપનીઝ કેન પ્રોબબ્લી પ્લે આઉટ. સો થીમ છે, સ્ટ્રક્ચરલ સ્ટોરી છે, વન કેન લુક એટ ધીસ કાઉન્ટર્સ, પણ એક લાંબો વ્યૂ રાખો. આઈ થિંક ધીસ ઇઝ વન થીમ દેટ કેન બી પ્લેડ ઓવર ધ નેક્સ્ટ 5, 6, 7 years. 5-6 વર્ષનો જો તમારો વિચાર હોય તો અહીંયાથી તમારે આની અંદર રોકાણ કરવું જોઈએ. એક સ્ટ્રક્ચરલ થીમ તમને આની અંદર પ્લેઆઉટ થતી જોવા મળે છે. પણ આના જ સંબંધિત એક સ્ટોક હેમેનજી તમારી પાસેથી જાણવો છે. CDSL જુઓ, છેલ્લા 5-7 દિવસનો એક ઘટાડો ત્યાં આગળ આવ્યો, એક હાઈ બનાવ્યા બાદનો આજે અહીંયાથી એક રિવર્સલ આવી રહ્યું છે. સમાચાર પણ હતા CDSLમાં કે જે કાઉન્ટ છે એકાઉન્ટ્સનો એની અંદર થોડો વધારો આપણને આમ ગયા મહિને થતો દેખાયો છે. અહીંયાથી આ ફરી પાછો 1900 તરફની રનઅપ કરી રહ્યો છે ખરો? એબ્સોલ્યુટલી નીરજ, આઈ થિંક 1900 તરફનો રનઅપ છે અને કદાચ હમણાંની પાછળથી તો 1900 પર અટકે એવું લાગતું નથી, કારણ કે બહુ ક્લિયર લોંગ ટર્મ તેજીમાં છે. મારા હિસાબે અહીંયા આરામથી તમારે આ થોડો તમે લાંબો વ્યૂ લ્યો તો 2200-2400 લાગે છે. સો સેટઅપ પોઝિટિવ છે, નિયર ટર્મમાં પણ સુધારવાના મૂડમાં છે. એટલે અહીંયાથી સુધારવાના મૂડમાં આપણને અહીંયાથી ખાસો એવો સ્ટોક દેખાઈ રહ્યો છે. બીજો એક સ્ટોક અહીંયા હેમેનજી ખાસ નજરે પડી રહ્યો છે, જો સેલ્બીનો છે, ઘણો ચાલી ગયો છે. આમ તો છેલ્લે જ્યારે હોસ્પિટલ થીમના સ્ટોક્સ રનઅપ બતાવતા હતા ત્યારે થોડા દિવસ કન્સોલિડેશન આપીને થોડો બ્રેકઆઉટ આપીને અત્યારે ફરી એક વખત અહીંયા થોડું બોટમ બનાવવાની ટ્રાય અહીંયા ચાલી રહી છે. ગઈકાલે એક હાઈ જોયો, ત્યાંથી આજે ઘટાડા તરફનો કારોબાર છે. હજી અહીંયાથી થોડો નીચે ઘટાડો અપેક્ષિત છે આ સ્ટોકની અંદર? યસ, પોસિબલ, કારણ કે થોડો ભારી છે. લોંગ ટર્મ જુઓ તો 9 મહિના ચાલ્યો છે વન વે, પણ સેટઅપ પોઝિટિવ છે, ક્લિયરલી તેજી ઇન્ટેક્ટ છે. હમણાં જો 300 ની નીચે બંધ આવશે ને તો જ વધારે ઘટશે નીરજ. બાકી અહીંયા થોડુંક કરેક્શન, કોન્સોલિડેશન કરી શકે, પણ જો 300 ની નીચે બંધ નહીં આવે તો પછી લાંબો નહીં ઘટે. અને જો એની પહેલા 323 ની ઉપર બંધ આવ્યો દેટ મીન્સ કે ગાડી કન્ટિન્યુ રહેશે અપસાઇડમાં. 300 ની નીચે બંધ આવવો થોડો જરૂરી. જો અહીંયાથી નવા લે કરવા હોય તો નહીં તો અહીંયા આપણને એક તેજી વધારે પડતી ઇન્ટેક્ટ રહેતી દેખાઈ શકે છે. એ સાથે જ આગળ વધીએ અને અત્યારે બીજા એક સ્ટોક પર ખાસ નજર કરી લઈએ તો નજર પડી રહી છે અત્યારે ભારતી એરટેલ પર. ભારતી એરટેલ આમ તો આપણે ગઈકાલે આપની જોડે ચર્ચા નહોતી કરી, પરંતુ ચર્ચા કરી હતી. ભારતી એરટેલમાં પણ થોડી એક પોઝિટિવનેસ છે. અહીંયા પણ એક કંપનીનો IPO લાવવાની તૈયારી કરી રહ્યું છે કંપની. હેમેનજી, જો આજે પણ અહીંયા આપણે એક ફ્રેશ હાઈ જોઈ રહ્યા છીએ, આ 1000ની ઉપર જવા માટે હજી કેટલી વાર લગાડી શકે છે? સાચું પૂછો તો નીરજ, 1000ની ઉપર આ મહિના કે આવતા વીકની શરૂઆતમાં બહુ લાંબો ટાઈમ લે એવું લાગતું નથી, કારણ કે ઘણા વખતથી સ્ટોક તેજી છે. ભારતી એરટેલની તમે વાત કરો, મારી ગણતરીની હિસાબે 4.5 વર્ષથી તેજી છે અને તેજી હજી પણ ઇન્ટેક્ટ છે. અને દરેક તેજીના તબક્કા પછી ટાઈમ અને પ્રાઇસ કરેક્શન આપી અને કન્સ્ટ્રક્ટિવ મૂવમાં આપવું છે. એટલે કન્ટિન્યુ છે, જેમ તમે કીધું 1000 આવી શકે એવો હાઈ ચાન્સ છે. આઈ થિંક ડિસેમ્બરના પહેલા વીક સુધી, કદાચ એની પહેલા બી આવી શકે.
એની આગળ પણ જઈ શકે એવી શક્યતા છે ધીરજ. જી, તો અહીંયાથી શક્યતા તો થોડી લાગી જ રહી છે, પરંતુ જુઓ હવે છેલ્લી અમુક ક્ષણો બાકી આજના માર્કેટ બંધ થવા માટે, અને નિફ્ટીની એક્સપાયરી આપણને ફ્લેટ લેવલ પર જ જોવા મળી રહી છે. 19713ની આજુબાજુ અહીંયા કારોબાર રહેતો જોવા મળી રહ્યો છે. મિડકેપ આજે થોડાક આપણને અહીંયાથી દબાણમાં રહેતા જોવા મળ્યા છે, પરંતુ નિફ્ટી બેંક જુઓ 140 પોઈન્ટની મજબૂતી આજે અહીંયા પણ બતાવી રહ્યું છે. સ્ટોક્સ પર આજના ખાસ નજર કરી લઈએ તો આજે ખાસ એક હોનાસાનો સ્ટોક આપણને કન્ઝ્યુમરનો સ્ટોક ફોકસમાં રહેતો જોવા મળ્યો. પરિણામ આવ્યા ત્યારબાદ આજે 20%ની તેજી ત્યાં રહેતી જોવા મળી. અવધ સુગર, મગધ સુગર, ડાલમિયા ભારત સુગર, આ બધા સુગર સ્ટોક્સ આજે આપણને સારી એવી એક તેજીમાં બંધ થતા જોવા મળ્યા. એની સામે જ સેક્ટર્સમાં જોઈ લો તો આજે રિયલ્ટી સેક્ટર આપણને એક સારી એવી તેજી બતાવતું જોવા મળ્યું. મેટલની અંદર પણ આજે આપણને 0.5%ની એક સારી એવી તેજી અહીંયા આપણને જોવા મળી છે. ખાસ કરીને બીજી બાજુ જોઈએ તો અહીંયા પ્રાઇવેટ બેંક, ઓટો, ત્યાં પણ એક સારી એવી તેજી સાથેનો કારોબાર અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. એક વખત નિફ્ટીના ગેનર્સ લૂઝર્સ પર આવી જઈએ અને જો માર્કેટ અત્યારે આપણને બંધ થતાં દેખાયા 19710ના લેવલ પર અત્યારે નિફ્ટી બંધ, 43592ના લેવલ પર આપણને અત્યારે બેંક નિફ્ટીની અંદર બંધ થતું જોવા મળ્યું છે. થોડું પોઝિટિવ નોટ આજે આપણે અહીંયા અપેક્ષિત રાખી રહ્યા હતા. હીરો મોટો કોર્પ આજે 5% જેટલો વધતો દેખાયો. બજાજ ઓટોમાં પણ 3%ની તેજી આપણને ખાસ આજે જોવા મળી. ઇન્ડસઇન્ડ બેંક પણ આજે એક સારી એવી તેજી સાથે આપણને બંધ થતો જોવા મળ્યો. તો સિપ્લા 7.5%નો છેલ્લે ઘટાડો, 1174ના લેવલ પર અહીંયા આપણને ક્લોઝિંગ જોવા મળ્યું. અલ્ટ્રાટેક સિમેન્ટમાં પણ આજે 1.5%થી વધારેનો ઘટાડો જોયો. LTI માઇન્ટ્રીમાં પણ એક ઘટાડો અને LNT પણ આજે આપણને ઘટાડા સાથેના બંધ થતા જોવા મળ્યા. આ બધા સ્ટોક્સ પર ફોકસ તો રહેશે જ, પરંતુ હેમેનજી માત્ર 1.5 પોઈન્ટનો ઘટાડો આવ્યો છે આજે નિફ્ટીની અંદર. એટલે આજે એક્સપાયરી બહુ સરસ રીતથી પ્લેઆઉટ જેવી થવી જોઈતી હતી એવી નથી થઈ, પરંતુ હવે અહીંયાથી મજબૂતી તરફના જ આપણને સંકેત મળી રહ્યા છે આવનારા અઠવાડિયામાં. એટલે સાચું કીધું તો મજબૂતી તરફના સંકેત છે, પણ સોમવારે રજા છે અને ગુરુવારે મંથલી એક્સપાયરી છે, એટલે રોલ ઓવર તો કદાચ આજથી જ ચાલુ થઈ ગયો હોવા જોઈએ મારા હિસાબે. એટલે વોલેટિલિટી વધશે, પણ આપણે ગઈ વીકથી આવી નીરજ પાછી આપણે એક જ પોઈન્ટ પર ઊભા છે. 19852ની ઉપર બંધ આવવું જરૂરી છે. એની ઉપર બંધ આવે એટલે તમારે 19992, 20100 અને 20250. 19852ની ઉપર બંધ આવવું જરૂરી છે. 19852ની ઉપર બંધ આવવો જરૂરી, પરંતુ એ સાથે જ અત્યારે રજા લેવાનો સમય મયુરેશજી, હેમેનજી બંને પાસેથી. પહેલાં તો મયુરેશજી આપના કોઈ ડિસ્ક્લોઝર? તો જે પણ સ્ટોક્સની ચર્ચા કરી મારા પોતાની કંઈ હોલ્ડિંગ નથી, બટ આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે કદાચ ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ્સ મે ઓર મે નોટ હેવ પોઝિશન્સ ઇન ઓલ ધ સ્ટોક ડિસ્કસ, બટ પ્લીઝ કન્સલ્ટ યોર ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ. થેન્ક યુ તમારા શો પર બોલાવવા. જી આભાર. અને હેમેનજી આપની પાસેથી? આપણે ઘણા સ્ટોક્સની વાત કરી, પર્સનલ હોલ્ડિંગમાં તો નથી, ફેમિલીના હોલ્ડિંગમાં હોઈ શકે છે. અમુક સ્ટોક્સ પર અમારું ફંડામેન્ટલ કવરેજ હોઈ શકે છે. જે વ્યૂઝ તમારી ચેનલ પર વ્યક્ત કર્યા છે મારા રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લાયન્ટને કમ્યુનિકેટ થઈ શકે. આપણે દર્શકોને એક જ વિનંતી છે કે એના ફાઇનાન્શિયલ સલાહકારની સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવી અને CNBC બજાર જોતા રહેવું. આભાર તમારા શોમાં બોલવા માટે. જે આપ બંનેનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે અને છેલ્લા કલાકની ચર્ચા કરવા માટે. દર્શક મિત્રો, આ સાથે જ અત્યારે સમય થઈ રહ્યો છે એક વિરામનો, રજા લેવાનો. તો આપ જોતા રહેજો CNBC બજાર. નમસ્કાર.